शाला विद्यार्थी मित्रों, शाला नूतन विद्यापीठ महुआ जिलो भावनगर हूँ पार्वती कातरिया आज ना वीडियो लेक्चर में आप सबनु हार्दिक स्वागत है। मारो विषय है विज्ञान और टेक्नोलॉजी धोरण 10। तो विद्यार्थी मित्रों, धोरण 10 में आपणे चैप्टर जे छे ई चैप्टर नंबर 6 जैविक क्रियाओ। जैविक क्रियाओं की अंदर आपणे गया लेक्चर में जे छे ई बात करेली हती वनस्पतिओ में श्वसन कई रीते थाय छे तेनी बात। आज आपणो टॉपिक छे श्वसन तंत्र, एटले के मनुष्यनु श्वसन तंत्र। तो मनुष्यना श्वसन तंत्रनी अंदर क्या जे छे अंगो आवेला छे अने मनुष्यना श्वसन तंत्रनी आकृति विशे आपणे आजे जोईशुं। तो आपणो आज मुख्य टॉपिक छे आजनो मनुष्यनु श्वसन तंत्र। तो सौप्रथम आपणे आकृतिने एकवार जे छे विद्यार्थी मित्रों जोई लईए के आकृतिनी रचना जे छे ई आपणे पाचन मार्ग जेवी अहींथी જોવા મળે છે। તો શ્વસન તંત્રની આકૃતિમાં આપણે જોઈએ કે સૌપ્રથમ જે છે એ આપણે શ્વસન તંત્ર આપણું જે છે જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ, તો શ્વાસ લેવા માટે જે છે આપણી પાસે નાસિકા છિદ્ર જે છે એ આપેલું છે। નાસિકા છિદ્ર દ્વારા જે છે એ શરીરની અંદર હવા દાખલ થાય છે। તો આકૃતિની રચના આપણે જોઈએ તો સૌપ્રથમ જે છે નાસિકા છિદ્રથી શરૂ થાય છે અને છેલ્લે જે છે આ નાના વાયુ કોષ્ઠોમાં પૂર્ણ થાય છે। તો આપણે શ્વસન તંત્રની આકૃતિને જે છે ધ્યાનથી અભ્યાસ કરવાનો છે અને જે છે આપણે એને દોરતા તમારે શીખવાની છે। તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિને આપણે જેમ છે તેમ જ રહેવા દઈશું। હવે આપણે જોઈએ એક પછી એક શ્વસન તંત્રના અંગો વિશે વાત કરીએ। તો શ્વસન તંત્રની અંદર કયા અંગોનો સમાવેશ થાય છે? તો શ્વસન તંત્રમાં સૌપ્રથમ શ્વાસ લેવા માટે નાસિકા છિદ્ર, એટલે કે પ્રથમ લક્ષણ આપણે નાસિકા છિદ્ર, ત્યારબાદ નાસિકા કોટર, ત્યારબાદ કંઠનળી, ત્યારબાદ શ્વાસનળી, ત્યારબાદ શ્વાસ વાહિની, ફેફસા અને ઉરોદર પટલ જે છે શ્વસન તંત્રના ભાગોના નામ છે। તો ફરી એકવાર આપણે આકૃતિમાં જોઈ લઈએ શ્વસન તંત્રના ભાગોના નામ। નાસિકા છિદ્ર કે જે આપણા નાક દ્વારા હવા અંદર દાખલ થાય છે, નાસિકા છિદ્ર, ત્યારબાદ નાસિકા કોટર, નાસિકા કોટર આગળ વધી અને ક્યાં આવશે? તો કે કંઠનળી। હવે કંઠનળી અને આપણી શ્વાસનળી, કંઠનળી એટલે આપણે પાચન તંત્રનો ભાગ છે અને શ્વાસનળી એટલે આપણા શ્વસન તંત્રનો ભાગ। તો કંઠનળી, કંઠનળી બાદ આવશે શ્વાસનળી, શ્વાસનળી વિભાજિત થાય એટલે પછી આવશે શ્વાસ વાહિનીઓ, શ્વાસ વાહિનીઓ ફેફસામાં દાખલ થશે એટલે ત્યારબાદ આવશે ફેફસા અને ફેફસા પછી અહીંયા આવશે ઉરોદર પટલ। તો આ થઈ ગયા આપણા શ્વસન તંત્રના ભાગોના નામ કે જે આપણે ક્રમબદ્ધ યાદ રાખવાના છે। હવે આપણે જોઈએ એક પછી એક આપણા શ્વસન તંત્રના ભાગો। તો પ્રથમ ભાગ આપણે લઈ લઈએ નાસિકા છિદ્ર। તો નાસિકા છિદ્ર શું કરશે? તો કે નાસિકા છિદ્ર દ્વારા શરીરમાં હવા દાખલ થાય છે। નાસિકા છિદ્ર દ્વારા શું થશે? તો કે નાસિકા છિદ્ર દ્વારા વાતાવરણમાંથી હવા જે છે એ શરીરની અંદર દાખલ કરવામાં આવે છે। એટલે હવે નાસિકા છિદ્ર દ્વારા હવા જે છે એ શરીરમાં દાખલ થાય એટલે હવે નાસિકા છિદ્રમાંથી હવા ક્યાં દાખલ થશે? નાસિકા કોટરની અંદર જે છે દાખલ થશે, એટલે આપણે દર્શાવ્યું છે અહીંયા બીજું લખીએ આપણું નાસિકા કોટર। હવે નાસિકા કોટરની આપણે નાકની અંદરનો જે ભાગ છે એ ભાગને નાસિકા કોટર, તો નાસિકા કોટરની અંદર શું આવેલું હોય? તો કે નાસિકા કોટરની અંદર નાના રોમમય વાળ આવેલા હોય। શું આવેલું હોય છે?
नाना रोममय वाळ आवेला होय छे। आ वाळ शुं करे तो के हवाने जे छे ई गाळवानुं कार्य करे छे। हवाने गाळवानुं कार्य એટલે શું થશે તો કે નાસિકા છિદ્ર દ્વારા જે શરીરમાં હવા દાખલ થાય છે એ હવાને ગાળે એટલે કે અશુદ્ધિઓ ગળાય। તો કેવા પ્રકારની તો કે શરીરમાં આવેલી હવામાંથી ધૂળ એટલે કે ધૂળના રજકણો અને અન્ય અશુદ્ધિઓને ગાળે છે। ત્યારબાદ નાસિકા કોટરમાં રોમ ઉપરાંત એટલે કે વાળ ઉપરાંત શ્લેષ્મ પણ આવેલું હોય છે જે આપણા નાસિકા કોટરને ચિકાસયુક્ત અથવા તો ભીનું જે છે એ રાખે છે જે પણ શું કરશે તો કે હવાને ગાળવાના કાર્યમાં મદદરૂપ થશે। તો આ થઈ ગયું નાસિકા કોટરનું કાર્ય એટલે નાસિકા કોટરમાં રોમમય વાળ આવેલા હોય છે જે હવાને ગાળે છે હવામાં આવેલા ધૂળના રજકણો અને અન્ય અશુદ્ધિઓને ગાળે છે। ત્યારબાદ રોમ ઉપરાંત જે છે એ શ્લેષ્મ આવેલું હોય છે જે પણ હવાને ગાળવાના કાર્ય સાથે સંકળાયેલું છે। હવે આ નાસિકા કોટર છે એ આગળ વધી અને ક્યાં ખુલે છે તો કે કંઠ નળીમાં જ છે એ ખુલશે। તો નાસિકા કોટર હવે ક્યાં આવશે ખુલશે કંઠ નળીમાં ખુલે છે। તો હવે આપણો શ્વસન માર્ગ જે છે એ શું બનશે તો કે કંઠ નળી। તો કંઠ નળીની અંદર કાસ્થિની વલયમય રચના જે છે એ આવેલી હોય છે। કંઠ નળીમાં શું આવેલું છે કંઠ નળીના પશ્વ છેડે કાસ્થિની વલયમય રચના આવેલી હોય છે અને આ વલયમય રચનાને જે છે એ ઘાટી ઢાંકણ કહે છે। શું કહે છે આને ઘાટી ઢાંકણ કહેવામાં આવે છે। આ ઘાટી ઢાંકણ કાર્ય શું તો આ ઘાટી ઢાંકણ જે છે એ શું કરશે તો કે જ્યારે ખોરાક પાચન તંત્રની અંદર દાખલ થશે ત્યારે ઘાટી ઢાંકણ જે છે એ શ્વસન તંત્રને એટલે આપણી શ્વાસ નળીને જે છે એ બંધ કરી દે છે જેથી ખોરાક જે છે એ શ્વાસ નળીમાં જતો અટકી જાય છે। તો કંઠ નળીની અંદર શું આવેલું છે તો કે કાસ્થિની વલયની રચના આવેલી છે કે જેને ઘાટી ઢાંકણ કહે છે। આ ઘાટી ઢાંકણ શું કરશે તો કે પાચન તંત્રમાં જે છે ખોરાક દાખલ થાય છે એ ખોરાકને શ્વસન તંત્રમાં જતો અટકાવે છે। હવે કંઠ નળી પછી આપણે જે છે એ શરૂ થાય છે શ્વાસ નળી કે જે આપણા શ્વસન તંત્રનો મુખ્ય ભાગ। શ્વાસ નળી જે છે હવે અહીંથી શ્વાસ નળીની શરૂઆત થાય છે કે જ્યાંથી કંઠ નળી પૂર્ણ થાય છે અને શ્વાસ નળીની શરૂઆત થાય છે એની વચ્ચે જે છે એક રચના આવેલી છે જેને સ્વર પેટી અથવા તો સ્વર યંત્ર પણ કહે છે। તો જોઈએ આપણે શ્વાસ નળીની અંદર તો કે શ્વાસ નળીના અગ્ર છેડે એટલે કે ઉપરના છેડે શું આવેલું હશે તો કે અગ્ર છેડે સ્વર પેટી આવેલી છે। શું આવેલું છે શ્વાસ નળીના અગ્ર છેડે સ્વર પેટી આવેલી છે। ત્યારબાદ શું થશે તો કે હવે શ્વાસ નળી ગરદન અથવા તો ગ્રીવાના ભાગમાંથી આગળ વધી હવે જો
શ્વાસ નળી જે છે ગરદનના પ્રદેશમાંથી આગળ વધી અને જે છે બે ભાગમાં વિભાજિત થયેલી જોવા મળે છે. બરોબર, તો શ્વાસ નળી ગરદનના પ્રદેશમાંથી આગળ વધી બે ભાગમાં વિભાજિત થાય. એ બે ભાગ ક્યા? તો કે શ્વાસ વાહિનીઓ. તો ગરદનના પ્રદેશમાંથી આગળ વધી બે ભાગમાં વિભાજિત થાય છે. હવે આ બે ભાગમાં વિભાજિત થઈ ગઈ એટલે શ્વાસ નળી શેમાં રૂપાંતર પામી ગઈ? તો કે શ્વાસ વાહિની. હવે શ્વાસ વાહિનીઓ જે છે એ ફેફસાની અંદર જે છે દાખલ થશે. તો આ શ્વાસ નળી જે છે બે ભાગમાં વિભાજિત થઈ અને શ્વાસ વાહિનીઓ બનાવે છે. અને આ શ્વાસ વાહિનીઓ જે છે ક્યાં જશે? તો કે ફેફસામાં જઈ અન્ય નાની નાની નલિકાઓમાં વિભાજિત થાય છે. હવે જો આપણે અહીંયા શ્વાસ વાહિનીઓ જે છે એ ક્યાં જશે? તો કે બંને બાજુના ફેફસામાં, જમણી શ્વાસ વાહિની નહીં, જમણા ફેફસામાં દાખલ થશે, ડાબી શ્વાસ વાહિની ડાબા ફેફસામાં દાખલ થશે. હવે શ્વાસ વાહિનીઓ ફેફસામાં દાખલ થઈ અને બે શાખાઓમાં એટલે કે નાની નાની શાખાઓમાં વિભાજિત થાય કે જેને શ્વાસ નલિકાઓ કહે છે. તો લખીએ આપણે એક અહીંયા જે છે આખી કડી લખી, શ્વાસ નળી. શ્વાસ નળી આગળ વિભાજિત પામી શેમાં જે છે રૂપાંતર પામે છે? તો કે શ્વાસ નળી આગળ વધી શ્વાસ વાહિનીઓમાં રૂપાંતર પામે છે. શ્વાસ વાહિનીઓ, શ્વાસ વાહિનીઓ ફેફસામાં દાખલ થઈ ફરી પાછી જે છે એ વિભાજન પામે એટલે કે જે છે વિભાજિત થશે શ્વાસ નલિકામાં. એટલે શ્વાસ વાહિની જે છે એ વિભાજન પામી અને શ્વાસ નલિકાઓ બનાવે છે. શ્વાસ નલિકાઓ ફરી પાછી શાખિત બની અને શ્વાસ વાહિકાઓ બનાવે છે. શ્વાસ વાહિકાઓ જે છે એ બને છે. તો શ્વાસ નળી વિભાજન પામી શ્વાસ નળી બનાવે, શ્વાસ નળીઓ વિભાજન પામી શ્વાસ નલિકાઓ બનાવે, શ્વાસ નલિકાઓ વિભાજન પામી અને શ્વાસ વાહિકાઓ બનાવે. અને આ શ્વાસ વાહિકાઓના અંતિમ છેડે જે છે ફુગ્ગા જેવી રચનાઓ આવેલી હોય છે જેને વાયુ કોષ્ટ કહે છે. એટલે શ્વાસ વાહિકાઓના અંતિમ છેડે શું આવેલું હોય છે? તો કે વાયુ કોષ્ઠો આવેલા હોય છે. તો આખી આ જે રચના આપણને જો આ એક ફેફસામાં દેખાય છે કે અહીંયા જે છે એક શાખા છે કે જે શ્વાસ વાહિની, શ્વાસ વાહિની ફરી પાછી શાખિત થઈ અને નલિકાઓ નાની નાની બનાવે છે એટલે કે શ્વાસ નલિકા અને શ્વાસ વાહિકાને અંતિમ છેડે વાયુ કોષ્ઠ. એટલે આખી એક જે છે વૃક્ષ જેવી રચના જોવા મળે છે. તો આ જે વૃક્ષ જેવી રચના જોવા મળે છે એને કહેવાય શ્વાસ વાહિની વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે આપણે જોઈએ શ્વાસ નળીનો જે છે આપણો ભાગ પૂર્ણ થયો. હવે આપણે જોઈએ અંતિમ ભાગ કે જેને વાયુ કોષ્ઠો કહે છે. વાયુ કોષ્ઠો શું કરશે? તો કે હવે જો શ્વાસ વાહિની, શ્વાસ નલિકાઓ અને શ્વાસ વાહિકાઓના અંતિમ છેડે વાયુ કોષ્ઠો આવેલા છે. ક્યાં આવેલા છે? તો કે શ્વાસ વાહિકાના અંતિમ છેડે ફુગ્ગા જેવી રચના કે જેને વાયુ કોષ્ઠ કહે છે. શું કહેવાય એને? વાયુ કોષ્ઠ કહે છે. તો હવે આપણે જોઈએ વાયુ કોષ્ઠની રચના કેવી હોય. તો કે વાયુ કોષ્ઠની દીવાલ, વાયુ કોષ્ઠની દીવાલ જે છે એ પાતળી હોય છે.
वायु कोष्ठ नी दीवाल केवी हशे तो के वायु कोष्ठ नी दीवाल जे छे ई पातळी होय छे अने आ वायु कोष्ठो जे छे ई शुं करशे तो के आ वायु कोष्ठो वायु ना विनिमय माटे ने सपाटी पूरी पाड़े छे। એટલે આપણા શ્વસન તંત્રમાં નાસિકા છિદ્ર દ્વારા જે હવા દાખલ થાય છે એ હવાની અંદર ઓક્સિજન વાયુ રહેલો છે, એ ઓક્સિજન વાયુ આપણા શ્વસન તંત્રમાં થઈ અને છેલ્લે ક્યાં પહોંચે છે, વાયુ કોષ્ઠની અંદર, અને વાયુ કોષ્ઠો દ્વારા જે છે એ શ્વસન વાયુઓની આપલે જે છે એ જોવા મળે છે। તો વાયુ કોષ્ઠની અંદર શું થશે, તો કે વાયુઓનો વિનિમય એટલે કે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુઓની આપલે। તો વાયુ કોષ્ઠની અંદર જે છે અથવા તો વાયુ કોષ્ઠ પાસે એવી રીતે શું રચના છે જેથી કરીને વાયુઓનો વિનિમય જે છે એ થાય છે, તો લખી આપણે વાયુ કોષ્ઠની દિવાલ ફરતે रुधिर केशिकानी जाळीमय रचना होय छे। शुं होय छे, वायु कोष्ठनी फरते रुधिर केशिका जे छे ई वीटळायेली होय छे। एटले आपणे एक ने जे छे ई थोडुं मोटुं करीने अहींया बतावी के भाई आ जे छे ई वायु કોષ્ઠની જે છે એ રચના આપણે દેખાશે। આ એક ભાગની આપણે મોટો કરીને દેખાડે, હવે આપણે અહીંયા એક વાયુ કોષ્ઠને લઈ લઈએ। વાયુ કોષ્ઠની દિવાલ ફરતે શું આવેલું હોય છે, તો કે રુધિર કેશિકાની જાળીમય રચના જે છે એ આવેલી હોય છે। તો હવે શું થશે, તો કે રુધિર કેશિકાની દિવાલ એટલે કે રુધિર કેશિકાઓ અને વાયુ કોષ્ઠો, હવે વાયુ કોષ્ઠોની અંદર જે છે એ ઓક્સિજન છે કે જે શ્વસન તંત્ર દરમિયાન અંદર દાખલ થયેલો છે, અને રુધિર કેશિકાની દિવાલ એટલે કે રુધિર કેશિકાની અંદર જે રુધિર છે એમાં CO2 વાયુ છે। તો રુધિર કેશિકા અને વાયુ કોષ્ઠોની વચ્ચે જે છે એ વાયુઓનો વિનિમય જે છે થાય છે, અને ઓક્સિજન વાયુ કોષો સુધી પહોંચે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ફરી પાછો જે છે શું થશે, તો કે શ્વસન તંત્ર એટલે કે ઉચ્છવાસ દરમિયાન ફરી પાછો બહાર જે છે એ નિકાલ પામશે। તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગયું મનુષ્યના શ્વસન તંત્રની વાત। હજી મનુષ્યના શ્વસન તંત્રની અંદર જે છે શ્વાસોશ્વાસની ક્રિયાવિધિ એટલે કે શ્વસન તંત્રની અંદર ઓક્સિજન વાયુ દાખલ થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર જે છે એ નીકળે છે, એ ક્રિયાને કહેવાય શ્વાસોશ્વાસની ક્રિયાવિધિ। અને શ્વાસોશ્વાસ એટલે કે શ્વાસોશ્વાસની ક્રિયાવિધિ દરમિયાન જે છે એ વાયુઓની આપલે થાય છે તેની ચર્ચા જે છે આપણે આવતા લેક્ચરમાં કરીશું। તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે મનુષ્યના શ્વસન તંત્ર વિશેની માહિતી જે છે એ મેળવી, વધુ માહિતી માટે ફરી પાછા મળશું આવતા વિડીયો લેક્ચરમાં। ત્યાં સુધી જય હિન્દ, જય ભારત।